જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. આપ સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં આપણે 252 વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ 102 એક વૈષ્ણવ વાણિયાની દીકરી રામાનંદીને પરણાવી એમને વાર્તા પ્રસંગ આજે જોવાના છીએ. તો વૈષ્ણવો, હવે શ્રી ગુસાઈજીના સેવક એક વૈષ્ણવ વાણિયો, ગુજરાતના રહેવાસી, તેની દીકરી કે જેને એને રામાનંદી સાથે પરણાવી હતી, એમની વાર્તાનો ભાવ કહીએ છીએ. હવે આ વાણિયાની દીકરી છે ને તામસ ભક્ત છે અને લીલામાં એનું નામ છે એ કૃષ્ણાનું ચરિત છે. તો પહેલા દ્વારિકા લીલામાં એ તન્મધ્યાની સખી હતી અને એમનાથી એ પ્રેક્ટિસ છે, એટલે એમના ભાવરૂપ છે. હવે એ વ્રજવાસીમાં વ્રજલીલામાં જે રીતે વૈષ્ણવ પ્રાપ્ત થઈ એ આપણે આગળ પણ કહ્યું છે કે નિત્ય લીલામાં કઈ રીતે પ્રાપ્ત થઈ, એમનો વાર્તા પ્રસંગ આપણે જોઈએ. ગુજરાતનો એક વૈષ્ણવ વણિક શ્રી ગુસાઈજીનો પરમ કૃપાપાત્ર ભગવદીય છે. તો એને ત્યાં દીકરી જન્મે છે અને શ્રી ગુસાઈજી એકવાર શ્રી દ્વારિકા પધારે છે ત્યારે માર્ગમાં આ વૈષ્ણવના ગામમાં એ મુકામ કરે છે. કોણ? શ્રી ગુસાઈજી. ત્યારે તે તેની દીકરીને નામ સુણાવવા લાવે છે. એટલે આ વણિક છે ને વૈષ્ણવ, એની દીકરીને લઈને શ્રી ગુસાઈજી પાસે આવે છે કે આનું નામ કમાવવું છે એમ. તો તેની દીકરી ત્યારે માત્ર 1.5 વર્ષની હોય છે. એટલે શ્રી પ્રભુ રાજી થઈ અને સ્વયં તેને નામ સંભળાવે છે. અને પછી આ દીકરીને સર્વાત્મ ભાવ સિદ્ધ થશે, વાહ ભાઈ વાહ, એવી આજ્ઞા પણ શ્રી ગુસાઈજી કરે છે. જય હો. તો દીકરી મોટી થઈ અને શ્રી ભાગવતનું શ્રવણ કરવા લાગે છે, વાહ ભાઈ વાહ. અને પછી પિતા તેના લગ્ન છે ને જ્ઞાતિના એક છોકરા સાથે કરે છે. તો એ છોકરો રામાનંદી છે. શ્રી રઘુનાથજીના સ્વરૂપમાં જ એને આસક્તિ છે. તો વહુનું મન શ્રી કૃષ્ણની લીલામાં આસક્ત હોય અને તે શ્રી કૃષ્ણની લીલામાંનું જ ચિંતન કર્યા કરે છે. તો વૈષ્ણવ આ વણિક પુત્રી માત્ર 1.5 વર્ષની વયે જ શ્રી ગુસાઈજી પાસે નામ પામે છે. બાળપણથી જ તેનામાં ભક્તિના બીજ છે એ દ્રઢ થયા છે. તેથી મોટી થઈને તે શ્રી ભાગવત સાંભળવા લાગે છે અને તે કૃષ્ણની લીલામાં આસક્તિ ધરાવે છે. પણ તેનો પતિ રામાનંદી છે, શ્રી રઘુનાથજીના સ્વરૂપમાં એને આસક્તિ છે. એ રામાનંદી થોડાક દિવસ પછી હવે એની વહુને તેડવા આવે છે. માતા પિતા દીકરીને વિદાય કરે છે અને એ બંને ચાલી નીકળે છે. તો બંને એક મજલ પર જઈ અને ઉતરે છે અને વણિક પુત્રી તેના પતિને તેનો ભગવત ભાવ કેવો છે એ પૂછવા માટે વિચારે છે કે હું પૂછું. તે એના પતિને તમારા શ્રી રઘુનાથજી શું કરે છે એમ પૂછે છે. એટલે જવાબમાં તે કહે છે કે અમારા શ્રી રઘુનાથજી તો રાજ કરે છે કે. તો એમની પાસે છે ને જાનકીજી બિરાજે છે કે એમ બંને જણ રાજ કરે છે કે. તો એ અમારા શ્રી રઘુનાથજી રાજ કરે છે આવું એને કીધું. એટલે પછી પતિ તેની પત્નીને કે તમારા શ્રી કૃષ્ણજી ચંદ્રજી શું કરે છે એ કયો, આવો પ્રશ્ન એ હામો કરે છે એનો પતિ. ત્યારે તે કહે છે કે અમારા શ્રી કૃષ્ણજી તો વેણુનાદ કરીને બધી વ્રજ સુંદરીઓને બોલાવીને એમની સાથે રાસ રમણ કરે છે કે એ અમારા શ્રી કૃષ્ણચંદ્રજી આમ કરે છે. એમની સાથે મળીને તે ત્યાં બેસીને બધા દેવતાઓ ત્યાં જોવા માટે કે આવ્યા છે. જ્યાં રાસ કરે છે ને ત્યાં બધા દેવતાઓ જોવા આવ્યા છે અને ત્યાં મંડળ રચના થઈ છે. તો ગંધર્વ બધા ગાન કરે છે અને વ્રજભક્તો તો વિવિધ ભાતના બધા ગાન કરે છે. તો અમારા શ્રી ઠાકોરજી આ રીતે સદૈવ લીલા કરે છે. તો આમ પતિ પત્ની બંને શ્રી પ્રભુના જુદા જુદા સ્વરૂપમાં આસક્તિ રાખે છે. આમ છતાં એ બંને એકબીજાના સ્વરૂપ શું કરે છે એ જાણવાની બંનેને તાલાવેલી છે. એ વાત અહીંયા આપણને જોવા મળી. આમ રોજ રાત દિવસ વાતો કરતા કરતા એ બંનેની સવાર પડી જાય. આમ વાતમાં જ પુરુષ એક દિવસ સ્ત્રીને રમૂજમાં જ કે તમારા ઠાકોરજી તો મહાવ્યાભિચારી છે કે કાયમ
સ્ત્રીઓને સાથે લઈને રમણ કરે છે ત્યારે સ્ત્રી તેને કહે છે કે તમારા શ્રી રઘુનાથજી તો ઘરમાં નિર્બળ છે, તે એક શ્રી જાનકીજીને રાખી શક્યા નહીં, એકને તો રાખી શકવા જોઈએ, એકને ના રાખી શક્યા. આમ એ બંને વચ્ચે ઝઘડો થઈ જાય છે. એથી એ બંનેને આરતી થાય છે. ત્યારે પરમ દયાળુ શ્રી ઠાકોરજી તે વખતે ભક્તની આરતી છે ને સહી શકતા નથી, તેથી પોતે વચમાં પ્રગટ થાય છે, પ્રભુ પોતે પ્રગટ થાય છે અને ઝઘડાનો અંત લાવે છે. પછી તેઓ કહે છે કે ભાઈ હું તો પ્રસન્ન થયો છું, માટે તમે કંઈક માગો. ત્યારે એ બંને જણ કહે છે કે મહારાજા ધીરાજ, અમે તો એ જ માગીએ છીએ કે અમારા પર પ્રસન્ન થયા હો ને તો અમારો ગુજારો સદૈવ આ વાતો જ કરતા થયા કરે, જેથી આપના દર્શન અમને રોજ થાય. ત્યારે શ્રી ઠાકોરજી તો એ બંનેનું કહેવું સાંભળીને ખરેખર વૈષ્ણવો પ્રસન્ન થાય છે અને પછી એ બંનેનો સમય આ વાતો કરતા જ વૈષ્ણવો પસાર થાય છે. તો એમને સંસારની કોઈ હવે પછી સ્ફૂર્તિ થતી નથી, એનો એને ખ્યાલ આવતો જ નથી. તો વૈષ્ણવો આ વાર્તામાં એવી શંકા થાય કે સ્ત્રી પુરુષ બંનેને શ્રી ઠાકોરજીની નિંદા કરી, બેયે નિંદા કરી, તો બંને સ્વરૂપમાં ભેદ બુદ્ધિ કરી, છતાં શ્રી ઠાકોરજી પોતે પ્રકટ થઈને દર્શન આપ્યા. એનું કારણ શું? તો કે છે કે ભક્તિ માર્ગમાં કોઈ પણ રીતે અનન્ય થઈને રહે તેના પર શ્રી ઠાકોરજી આ રીતે કૃપા કરે છે. કેમ કે અનન્યતાથી ભક્તને તન્મયતા થાય છે. આ અનન્યતા આવો પદાર્થ છે. વળી ભક્તિ માર્ગમાં લીલા ભેદે સ્વરૂપ ભેદ છે, તેથી ભક્ત જે લીલાનો અધિકારી હોય તે લીલાના સ્વરૂપમાં એ મગ્ન થાય તો અનન્ય એ બને. તેથી જ્ઞાન માર્ગ છે એનાથી આ ભક્તિ માર્ગ છે ને એટલા માટે વિલક્ષણ છે. વળી જ્યારે સ્ત્રી એમના ઘરે શ્રી ઠાકોરજીના શ્રૃંગાર કરે ત્યારે તો મોર મુકટ, કાચની ધોતી, ઉપરડા, વાગા, પાગ, ફેટા, કુલહી, પીટીપારા, મલકાચ, પિછોરા આ રીતે ભાત ભાતના શણગાર કરે. ત્યાં સુધી એને સાક્ષાત શ્રી ઠાકોરજીના શ્રી કનૈયાલાલજીના પ્રતિબિંબના દર્શન થાય છે. જ્યારે એનો પતિ શ્રી ઠાકોરજીના સેવા શ્રૃંગાર કરે ત્યારે એને શ્રી રઘુનાથજીના સાક્ષાત દર્શન થાય છે. બોલો, તો આ રીતે બંનેને સદાય અનુભવ થાય છે. તો એ બંને જે કાંઈ કાર્ય કરે એ સ્નેહથી ને કરે છે. આમ એમનો સઘળો જન્મારો વીતે છે અને આ સંસારમાં બીજું કાંઈ છે એની જાણ એમને કાંઈ છે જ નહીં. તેથી શ્રી ઠાકોરજી એ બંને પર આવી રીતે કૃપા કરે છે. તો બંને આવા કૃપાપાત્ર ભગવદીય હતા અને બંનેને સર્વાત્મ ભાવ સિદ્ધ થયો છે. તો અહીં અગત્યનો મુદ્દો એ જોવા મળ્યો કે ભક્ત ભગવાનને તેના જે સ્વરૂપે ભજે એ જ સ્વરૂપે સ્વયં પ્રભુ તેમને દર્શન આપે છે. અહીંયા વૈષ્ણવો શ્રી ઠાકોરજી પત્નીને કનૈયાલાલના પ્રતિબિંબ રૂપે અને પતિને રઘુરાજજીના સ્વરૂપે દર્શન આપે છે. તો આ વાર્તામાં એક સંદેહ થાય કે ભાઈ સ્ત્રી તો પુષ્ટિ માર્ગી હતી, તો એણે મર્યાદા સ્વરૂપની શૃંગાર કેમ કર્યો? એટલે એ કહે છે કે ભાઈ સ્ત્રીમાં સ્નેહની પ્રકારે સર્વાત્મ ભાવ છે ને સિદ્ધ થયો હતો, તેથી એના ભાવથી ને એ સ્વરૂપમાં પુષ્ટિ આવિર્ભાવ થાય છે. તો રસાત્મક પ્રકારે શ્રી ઠાકોરજી અનુભવ જણાવે છે. આવો સર્વાત્મ ભાવ સિદ્ધ થાય પછી પુષ્ટિ મર્યાદા બુદ્ધિ કઈ પ્રકારની રહેતી નથી. એક રસરૂપ ભાવ પ્રગટ થાય છે. સર્વત્ર ભાવાત્માનો જ અનુભવ થાય છે. આ ભક્તિ માર્ગ આવો વિલક્ષણ છે. શ્રી આચાર્યજી મહાપ્રભુજી ચતુશ્લોકીમાં એમ તો કહે છે કે યદિ શ્રી ગોકુલાધીશો ધૃત સર્વાત્મના હૃદિ તતઃ કિમ પરમ બ્રૂહિ લૌકિકૈર વૈદિકૈરપી. તેથી જેણે પોતાના હૃદયમાં સર્વાત્મ ભાવે શ્રી ગોકુલાધીશજીને ધારણ કર્યા તેને લૌકિક વૈદિકથી હું ભાઈ? તો આ ભાવ સર્વોત્તમ જાણવો. તો આ વૈષ્ણવની દીકરી શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. તેની વાર્તાનો વૈષ્ણવ ક્યાંય પાર ના આવે. તે કથા વૈષ્ણવ ક્યાં લગી કેવી. તો વૈષ્ણવો આજે આપને આ વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા બધા વૈષ્ણવો પણ આ સત્સંગનો લાભ લઈ શકે. આવા જ સત્સંગોનો લાભ લેવા માટે, પુષ્ટિ માર્ગીય ગ્રંથોથી પરિચિત થવા માટે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને આપે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો.
જેથી ને રાત્રિના 9:30 વાગ્યે વૈષ્ણવ લાઈવ આપણે ભગવદ્ વાર્તા કરીએ છીએ એનો પણ તમને લાભ મળશે. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.